બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષમ એકો નિત્યમ વિમલમચલમ સર્વદિશાક્ષી ભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુમ તમ નમામિ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુમ તમ નમામિ શબ્દ પ્રમાણ સાહિત્ય છંદો લક્ષ્મ વિદાયિના શ્રી હેમચંદ્ર પાદાનામ પ્રસાદાય નમો નમઃ શ્રી હેમચંદ્ર પાદાનામ પ્રસાદાય નમો નમઃ આજના આ સુમંગલ અવસરે એલર્ટ બ્રાહ્મી સુંદરી ગ્રુપ દ્વારા આયોજિત એક ભારતીય પરંપરા નો વિરલ એક એવા પ્રકારનો આ પર્વોત્સવ ઉજવાઈ રહ્યો છે કે જે પ્રાચીન કાળની આપણી ગુરુ શિષ્ય જે પરંપરા હતી કે જેમાં સદાશિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અશ્વદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ વંદે ગુરુ પરંપરામ એ જ આ બ્રહ્મી સુંદરી ગ્રુપના જે નેતૃત્વ કરે છે તેવી પાયલ અમારી વિદ્યાર્થીની અમને ખરેખર રોમે રોમમાં હર્ષ ઉદ્ભવે છે, આનંદ એ વાતનો છે. અને અન્ય જે બહેનો અહીંયા જે પોતાના આવા સાંપ્રત કાળમાં કે જે સમયે ગુરુઓ તરફનો જ્યારે સામાજિક રીતે દ્રષ્ટિપાત કરીએ ત્યારે જુદો જ માહોલ જોવા મળે, અહીંનો માહોલ એક જુદા જ પ્રકારનો છે કે જેમાં જ્યારે સંસ્કાર ભળે છે શિક્ષણમાં ત્યારે એક સાચી કેળવણી એ નિપજતી હોય છે અને એ આ શિષ્યોમાં અને આ બહેનોની અંદર એ જોઈ શકાય છે. બોલવા માટેના શબ્દો નથી, ખૂટે છે. જીવન અમારું જીવન ધન્ય છે અને હું મારી જાતને ધન્યતા અનુભવું છું કે જીવનમાં એક શિક્ષક તરીકેની ભૂમિકા જે કર્મ અદા કર્યું અને પરમાત્માને જે સમર્પિત કર્યું એ જાણે કે આજે સમર્થ ખરેખર સાચા અર્થમાં એ સાર્થક થયું છે એવા પ્રકારની હૃદયપૂર્વકની હું મારી અનુભૂતિ હૃદયોદ્ગાર સાથે એ વ્યક્ત કરું છું. બધી જ બહેનોને એક સાચા અંતઃકરણથી દિલથી ખરેખર એ ધન્યવાદ અર્પું છું, શુભેચ્છાઓ પાઠવું છું. શિવાસ્તે પંથાનઃ સંતુ. સાહેબે બહુ મજાની વાત કરી, કર્મની વાત. કર્મ તુમ્હારા કલ હોગા ઓર કર્મ મેં અગર સચ્ચાઈ હૈ તો કર્મ કહાં નિષ્ફળ હોગા, હર એક સંકટ કા હલ હોગા વો આજ નહીં તો કલ હોગા. લોહા જીતના તપતા હૈ ઉતની હી તાકત ભરતા હૈ, સોને કો જીતની આગ લગે વો ઉતના ખૂબ નિખરતા હૈ, હીરે કો જીતની ધાર લગે વો ઉતના ખૂબ ચમકતા હૈ, માટી કા બર્તન તપતા હૈ તો ધુન પર ખૂબ ખનકતા હૈ, સૂરજ જૈસે બનના હૈ તો સૂરજ જૈસે જલના હોગા, નદીઓ કા આદર પાના હૈ તો પર્વત છોડ નિકલના હોગા, હમ ઈશ્વર કે બેટે હૈ ક્યું સોચે રાહ કઠિન હોગા, કુછ વક્ત લગેગા જરૂર સંઘર્ષ જરૂર સફલ હોગા, હર એક સંકટ કા હલ હોગા વો આજ નહીં તો કલ હોગા. એ જે આપ સૌએ વર્ષોથી જે મહેનત કરી, મારા પપ્પા પણ અહીંયા આગળ બિરાજમાન છે, મને ધ્યાન છે કે માંડલ જે શંખેશ્વર પહેલાં વિરમગામ પછી આવે ત્યાં આગળ પપ્પા ને મમ્મી વાતો કરતા કે અમે ક્યારેય પણ શિક્ષક કે ટીચર ન કહેતા, અમે ગુરુદેવ કહેતા. આજની તારીખમાં પણ અમે પણ આ એક પ્રયાસ કર્યો હતો અને પપ્પા
અને મમ્મીના જે ગુરુદેવો હોય એમનું જેટલું શક્ય બની શકે એટલા એમના આશીર્વાદ અને બહુમાન કરવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે આપ સૌ એ ગુરુદેવ છો એ વાત અત્યારે એટલા હર્ષથી જ્યારે સરે કીધું ત્યારે એમના રોમ રોમ પુલકિત થતા હોય એવી અનુભૂતિ થતી હતી. અને અહીંયા આગળ કેવા કેવા પ્રકારના ગુરુજન આવ્યા છે એ હું વિનંતી કરીશ પાયલબેન પ્રકાશ પાડે. એને ગોલ્ડ મેડલ મળે એ શરૂઆતથી અમને એવું સપનું એક વિદ્યાર્થી માટે જોયું અને એ કહીશ કે એમને એવું ભણાવ્યું કે જ્યારે યુનિવર્સિટીમાં ટીવાયના પેપર ચેક થતા હતા ને ત્યારે સર પેપર ચેક કરવા ગયા હતા ત્યારે કોઈના નંબર પરથી ખબર ના પડે કે આ પેપર કોનો હાથમાં આવ્યું પણ એ ગુરુએ શું જ્ઞાન આપ્યું હશે કે ગુરુના હાથમાં જ્યારે પેપર આવ્યું ને તો એમને પહેલાં જ કહી દીધું કે આ મારી પાયલનું પેપર હશે. એટલે એ એમની શિષ્યના લખવાની રીતને એના વિચારોને એટલી સારી રીતે ઓળખતા હતા કે આ પેપર બીજા કોઈનું ના હોય આ એનું જ પેપર હશે અને એમના એ પુરુષાર્થે જ મને ટીવાયમાં સંસ્કૃતમાં ગોલ્ડ મેડલ મેળવ્યું એ અમારા ગુરુવરે હતા એમને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા બિરાજમાન ગુરુવર્યમાં એક ગુરુ એવા છે કે જેમને રાજ્યના બેસ્ટ શિક્ષકનો એવોર્ડ અને રાષ્ટ્રના બેસ્ટ શિક્ષકનો એવોર્ડ એમને મળેલો છે. અને એ એટલું કહીશ કે જ્યારે ઊણ ગામ એ કદાચ ભારતના નકશામાં ના દેખાય પણ એ નકશામાં ના દેખાયેલા ગામના શિક્ષકને રાષ્ટ્રના બેસ્ટ શિક્ષકનો એવોર્ડ મળે એ મારા ગુરુ છે એનો મને આનંદ છે. એમને અમને એવા એમની દીકરી હોય ને એમને મને ન્યુસન્સથી બચાવી હોય કોઈ મને હેરાન કરે તો બચાવી હોય અને જ્યારે હું રડું ને ત્યારે એમ કે કસોટી તો સોનાની જ થાય ને તું શું ચિંતા કરે છે તું આગળ વધ તારી જોડે અમે તો છીએ ને અમને ખબર છે તું કેટલી છે કેવી છે. બહુ સરસ પ્રેમાળ આ બધા ગુરુવરોએ મને જે આશીર્વાદ આપ્યા છે અને હું જે હતી કે બોલી ના શકું બોલવામાં મારામાં બહુ ડર હતો એને જો બહાર લાવનારા હોય તો પ્રહલાદભાઈ સાહેબ કે જેમને મારી પ્રકૃતિ છટાને મને સાથે લઈ જઈને આંગળી પકડીને સમાજની સામે માઇક લઈને બોલતા શીખવાડ્યું છે એ મારા ગુરુવરે છે. બધા જ ગુરુવરેની વાત કરીશ તો બીજા ગુરુનો પ્રત્યય રહી જશે થોડા સમય પછી વિચાર. અને બધા ગુરુજનોને વિનંતી કરીશ કે તમારા હૃદયમાં જે પણ ઉર્મી ઉછળતી હોય એને દબાઈ ન રાખતા કારણ કે દિવસ તમારો છે. આ બધી પૂર્વ ભૂમિકા અને વાતાવરણને મારું પણ કર્તવ્ય માત્ર એક બ્રિજ તરીકેનું છે પણ જેમ સરે ઉદ્ગારો રજૂ કર્યા એવી જ રીતે આપણા હૃદયમાં પણ ધાર્મિક ગુરુજનો પણ અહીંયા આગળ ઘણા બધા બિરાજમાન છે તેમને પણ હું પ્રાર્થના કરીશ કે આપ પણ આપના હૃદયના ઉદ્ગાર જરૂરથી અહીંયા આગળ રજૂ કરશો અને એનો દિવસ રાત મહેનત કરીને આજના આ પ્રસંગને સફળ બનાવ્યો છે તેઓ પણ પોતાના હૃદયના ઉદ્ગારને અને એને નૃત્ય દ્વારા અહીંયા આગળ પ્રગટ કરવા માટે જઈ રહ્યા છે. તો આ સેટેલાઇટ ગ્રુપ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. संसार समाया उनका है आशीष पाया प्रभु ने खुद से भी ऊंचा गुरु का है स्थान बताया ये गुरुवर तो ज्ञान के सागर है इनसे ही जन्नत है.
વાહ. ખાસ આ બધી જ બહેનોની એવી ભાવના છે કે જે દોરાએ આ બધા જ મોતીને પરોવીને રાખ્યા છે એવા પાયલબેન, એમનું પણ એમણે બધાએ સ્વાગત કરવું છે. આ પ્રેમ અને આ મૈત્રી એ સંસ્કાર સિવાય ક્યાંય જોવા ન મળે. આ દ્રશ્યને એકવાર આપણે તાળીઓના ગળગડાટથી વધાવી દઈએ કે જેની અંદર પોતાનાથી નાની એવી પોતાની સખી, પોતાના કલ્યાણ મિત્રને પણ એક ગુરુ તત્વ તરીકે, કેમ તો કે પાયલબેન તમે એ દોરો છો કે જેના થકી આ બ્રાહ્મી સુંદરી ગ્રુપના દરેક મોતી જોડાયેલા છે, એવા પાયલબેનનું પણ ખૂબ હૃદયના ભાવથી તેઓ સ્વાગત કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. છોકરાઓ હોય, એક ગુરુજન, આ છે ને આમ મજાક છે પણ ગંભીરતાપૂર્વક આ વાત મૂકી રહ્યો છું, એક ગુરુજન એવા ગામની અંદર ભણાવવા માટે ગયા જે ગામની અંદર દરેક દીકરાના પિતા લગભગ એમને દારૂનું વ્યસન હતું. અને આ ગુરુજને સંકલ્પ કર્યો હતો, એટલે કે એક શિક્ષક એમણે સંકલ્પ કર્યો હતો કે હું આમના દીકરાઓમાં આ વ્યસન ન આવે એવી મહેનત કરીશ. એટલે એમણે શું કર્યું, પહેલા દિવસે તેઓ એક ડોલ, એની અંદર દારૂ અને એક ડોલમાં પાણી લઈને ગયા અને એક ગધેડું લઈને ગયા. અને ગધેડાને પહેલાં દારૂની ડોલમાં માથું નંખાવ્યું, ગધેડાએ દારૂ ન પીધો, અને પછી પાણીની ડોલમાં માથું નંખાવ્યું અને ગધેડાએ પાણી પીધું. અને પછી એ સરે બધા જ બાળકોને પૂછ્યું કે બોલો દીકરાઓ, આનાથી તમને શું શીખવા મળ્યું? એ સર શું શીખવાડવા માંગતા હતા? કે ગધેડું પણ દારૂ નથી પીતું, તો માણસ એ તો ન જ પીવાય, પણ જુઓ માઇન્ડ સેટ શું કમાલ કરે છે. એ બાળકોના પિતાઓના સંસ્કારના કારણે બાળકે જવાબ આપ્યો કે સાહેબ સાહેબ, જે દારૂ ના પીવે ગધેડા કહેવાય. આ છે ને માઇન્ડ સેટ શું કમાલ કરે છે કલ્પેશભાઈ, કે આપણને એવું લાગે કે આ સમજવાનું શું હતું ને શું સમજ્યા. બીજા દિવસે આવ્યા અને બીજા દિવસે પણ બે ડોલ લઈને આવ્યા, એકમાં દારૂ એકમાં પાણી. અને બંનેની અંદર કર્મ, જે આપણે અર્થ બોમ્બ હોય ને અળસિયા, એ અર્થ બોમ્બ નાખ્યા. જે દારૂવાળી બોટ, જે ડોલ હતી એની અંદર અળસિયા તરફડી તરફડી તરફડવા લાગ્યા. પાણીની અંદર સરસ રીતે જીવતા હતા. અને આ શિક્ષકે ફરીથી પૂછ્યું કે બોલો બાળકો, આમાંથી શું શીખવા મળ્યું? એટલે સંસ્કાર પેલા હતા, એટલે બાળકે ઊભા થઈને કીધું કે સાહેબ સાહેબ, દારૂ પીએ તો પેટમાં રહેલા જીવડા મરી જાય. ટૂંકમાં ગુરુજનોનું કામ એ પોઝિટિવ અને રાઈટ ડિરેક્શનના માઇન્ડસેટનું હોય છે. એવા ગુરુજનો હળવાશની થોડી ક્ષણો હતી. હું વિનંતી કરીશ સાહેબનું નામ શ્રીમાન નવીનભાઈ ભુજક સાહેબ, એમને આપણે એકવાર તાળીઓના ગળગડાટથી વધાવી દઈએ. નવીનભાઈ, આજના સમારંભમાં ઉપસ્થિત આદરણીય એલર્ટ ગ્રુપના વડા શ્રી કલ્પેશભાઈ શેઠ, એલર્ટ બ્રહ્મી સુંદરી ગ્રુપના તમામ સભ્યશ્રીઓ, એના લીડર અમારી વિદ્યાર્થીની પાયલબેન, ઉપસ્થિત ગુરુજનો, મહાનુભાવ માતાઓ અને બહેન, ગુજરાતના ની આ ભૂમિ ઉપર મને લાગે છે કે ગુરુ ઋણ ચૂકવવાનો ને પણ ગુરુ સન્માનનો એક વિશિષ્ટ પ્રયોગ કર્યો હોય તો આ ગ્રુપે કર્યો છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ ગુરુઓના વંદનની ભૂતકાળની વાતો જાણે એમને સાર્થક કરવા પ્રયત્ન કર્યો. મેં હમણાં વાંચેલું કે માણસ સતત વ્યસ્તતામાં હોય, સતત ચિંતામાં હોય, કાલ્પનિક ભય સતાવતો હોય, ત્યારે એમ લાગે છે કે આ ક્યાંક ડિસ્ટર્બ થાય છે, સુખ દુઃખમાં એક વિઘ્ન લાગે છે. ત્યારે એને એવો વિચાર આવે કે મને કંઈક એવું સ્થાન મળે કે જ્યાં મને એ વિસામો મળે. બીજી વાર ઘટનામાં એવું મન થઈ જાય કે ક્યારેક આપત્તિ આવી પડી ગઈ હોય અને એવું સ્થાન મળે, એવો ખોળો મળે જ્યાં હું હૃદય હળવું કરી શકું. બીજો વિચાર એવો આવી જાય, ક્યાંક વિશેષ મુસીબતમાં હોઈએ, કે એવું શરણ મળે જ્યાં મારું રક્ષણ થાય.
અને ત્યારે આપણે જાણ્યું છે કે ઇતિહાસ એમ કહે છે કે એવા ગુરુ મળે ત્યાં એ વિશામોય મળે, ખોળોય મળે અને શરણ મળે, એવું આપણા ગુરુજીઓએ કહ્યું છે. કે એ સ્થાન છે ગુરુ. અને જાણે મને એમ લાગે છે કે શિષ્યને સાચા અર્થમાં સાર્થક કર્યું હોય તો આ પાયલબેનના નેતૃત્વ હેઠળની આખી ટીમે કર્યું છે એવું આજે અમને અનુભૂતિ થાય છે. કારણ કે ઘણી બધી વાતો, પાયલબેનની એક વાત કરી દઉં તો અમારું તો એક ઊણ તો નાનું ગામડું, અમારા રાજપૂત સમાજની વસ્તી, ઠાકોર સમાજની વસ્તી, પછાત વિસ્તાર, પણ ત્યાં આવી દીકરીઓ આવું સંસ્કાર મેળવ્યા, તેજસ્વીતા બતાવી, એમને અમારા વિદ્યાલયને કેટલાય વિજય પદ્મો અપાવ્યા. કારણ ક્યાંક બધાનો સહિયારો પુરુષાર્થ હતો. અને એ સાચા અર્થમાં આજે જાણે મને એમ લાગ્યું કે અમારી એ વખતની અમારી શક્તિ પ્રમાણેની જે મહેનત હતી એ આજે જાણે સાર્થક થતી દેખાય, એક અદ્ભુત દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. અને જેટલા અભિનંદન આપીએ એટલા એમની ટીમને ઓછા છે. બીજો દાખલો આપીશ કે પાયલબેન અમારા ત્યાં 10મામાં 80% લાવી દીધી. પાલનપુર વિદ્યા મંદિરમાં 11મામાં દાખલ થવાની વાત, ત્યાં તો ચાયણીથી ગળીને જ એડમિશન આપે, 90%થી ઉપરનાને નહીં મળે એડમિશન. ત્યારે પ્રિન્સિપાલ શ્રીને મેં વિનંતી કરી કે સાહેબ તમે પ્રવેશ આપો અને મહિના પછી મને વાત કરજો. એમને સ્વીકાર્યું કે નહીં, તમે કહો છો એટલે મારે સ્વીકારી લેવાનું છે. એક મહિના પછી ફોન આવ્યો કે નવીનભાઈ તમારી વાત સાચી છે, અમારા વિદ્યાલયને ગૌરવ અપાવ્યું છે, પ્રવૃત્તિઓમાં અગ્ર છે, એટલે આવા અમારા વિદ્યાર્થીઓ હોય ત્યારે મને ખૂબ ગૌરવ થાય. ત્યારે મને એમ થાય કે કંઈક પ્રદાન કર્યું હોય. ઘણા બધા ભૂતકાળના દાખલા આપણે જોયા છે કે દરેકને ગુરુની જરૂર પડી છે અને એ આદર્શ શિષ્યો પેદા થયા. તો એ અનુભૂતિ આજે અમને થઈ. વિવેકાનંદજીને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો પડ્યો હતો તો એ રામકૃષ્ણ પરમહંસને શરણે ગયા અને સાચા અર્થમાં એમના આશીર્વાદ મેળવીને પરમાત્માનો સાક્ષાત્કાર. ગાંધીજી મહાત્મા એમને નથી બન્યા, શ્રીમદ રાજચંદ્રજીનો આશરો લીધો હતો. અહીંયા ક્યાંક આવી અનુભૂતિ થઈ કે આ કેટલું બધું આમની એક તત્પરતા કે ગુરુનું કરીએ, પણ કેમ આવા ક્યાંક સંસ્કારો ઉતર્યા હોય તો થઈ શકે ને. એટલે ખૂબ મને આનંદ થયો. અહીંયા આગળ મને જે કૃષ્ણમૂર્તિના વિચારો આવ્યા કે આવા વિદ્યાર્થીઓ, આવા શિષ્યો કે જે ઉન્નત માનવી મૂલ્યોથી વિભૂષિત છે એ પોતાની અસ્મિતાને જાળવી રાખે છે. આ ટીમે કે જેની એક આંખમાં નિષ્ઠા છે અને બીજી આંખમાં સંવેદનશીલતા છે એમણે એમની અસ્મિતાને જાળવી રાખી છે અને એક આદર્શ નહીં પણ પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. અલબત્ત અમારા સંસ્થામાં તો ભાવદર્શન સમારોહ આવા થયા છે ત્યારે મને આજે ખરેખર ખૂબ આનંદ થાય અને સાચા અર્થમાં એ જીવનમાં ઉતાર્યું છે અને આખી ટીમને ઉતારવા માટે પ્રયત્ન કર્યો ત્યારે મને ખૂબ હરખાતો હતો કે ધન્ય છે આવી ટીમને કે જેમને બીજાને પ્રેરણા મળશે. અહીં આવેલા બીજા ગુરુઓ એમને અનુભૂતિ થશે, ખરેખર આવા શિષ્યો પેદા કરીને આપણે ગૌરવ વધાર્યું છે. વિશેષ નહીં કહેતા એટલું જ કહીશ, કારણ કે તો ઘણી બધી વાતો કરી શકાય. એ ભીતરનોમાં એને પ્રક્ષાલ જાણે કર્યો હોય એવી અમને અનુભૂતિ થઈ અને એક આદર્શ વિદ્યાર્થીની તરીકે આટલો બધો ફેલાવો, 2000ની સંખ્યા, ત્યારે મને કેટલો આનંદ થાય ત્યારે અમારી છાતી ગજગજ ફૂટકે કે અમારી ગામડાની નાનકડી સંસ્થામાંથી એક આપણી આદર્શ વિદ્યાર્થીની આટલું સુંદર કાર્ય કરે, શિબિરો કરે છે. વક્તવ્ય આપું જેમ તેમ નથી, આપ જુઓ સ્ટેજ ઉપર આવે ત્યારે ખાલી ઘણા સરસ તૈયારી કરીને આવે, બોલે તો આનંદ થાય અને જોઈને બોલીને બોલે ત્યારે આખું વક્તવ્ય મૃત્યુ પામે છે. ત્યારે એવું સુંદર વક્તવ્ય આપતી હતી અમારી દીકરી. એવા કેટલાય બધા છે અમારા પ્રહલાદભાઈ, એમાં બધા સંતાનો વક્તવ્યમાં સુંદર. ત્યારે અમને એમ થાય કે બસ આવા શિષ્યો આવું સરસ. આજે અમને એમ લાગે કે અમે કંઈક કર્યું એની સફળતાના દર્શન થયા. ખરેખર ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર સ્વીકારી વિરમું છું. થેન્ક યુ ઓલ ઓફ યુ. વાહ સાહેબે ખૂબ સુંદર વાત કરી. વિનંતી કરીશ શિક્ષિકા બહેનોમાંથી. હાજી પધારો પધારો મેડમ જી. પધારો. હા
હોય. સાહેબ એક સુંદર વાત કરી કે મળતા રહીએ તો કેટલું સારું લાગે, વાતો કરતા રહીએ તો કેટલું સારું લાગે. ગુલઝાર સાહેબની એક મજાની વાત યાદ આવે કે હસીએ મિલીએ બાતે કીજીએ, રૂઠને સે ક્યા સાકાર હોગા. હસીએ મિલીએ બાતે કીજીએ, રૂઠને સે ક્યા સાકાર હોગા. ન તુમ જાનો ના હમ કબ ક્યા આખરી બાર હોગા, ન તુમ જાનો ના હમ કબ ક્યા આખરી બાર હોગા. બસ તો એ મળવા માટેની સાહેબે ખૂબ સુંદર વાત કરી અને આ એ સ્નેહ મિલન છે. વિનંતી કરીશ બહેનને. મુંબઈથી બેન પધાર્યા છે. હાજી સેન્ટરમાં. બહેન શ્રી રંજનબેન પરીખ, જેઓ મુંબઈથી સ્પેશિયલ આ સ્નેહ મિલન માટે અહીંયા આગળ પધાર્યા છે. ખૂબ સુંદર જી. અત્રે પધારેલ દરેક આગેવાન શ્રી, શિક્ષકગણ તથા અન્ય મહેમાનોને મારા પ્રણામ. હું મુંબઈ ગુરુકુલમાં હાલ ભણાવું છું અને સંચાલન પણ કરું છું છેલ્લા 15 વર્ષથી. હું સંસ્કૃતનો વર્ગ લઈ રહી હતી એ વખતે ફોન વાગ્યો. ફોન ચાલુ વર્ગે લઈ શકાય નહીં, પણ સંચાલક તરીકે મને છૂટ હતી એટલે બહાર જઈને મેં વાત કરી. અજાણ્યો ફોન નિરાલીબેનનો અહીંયા ઉપસ્થિત છે. એમણે મને કહ્યું, બેન આપ તો મને નહીં ઓળખો, પણ આજથી 20 વર્ષ પહેલાં હું આપની પાસે ભણેલી છું. વિવિધ લક્ષી વિદ્યા મંદિરમાં 11 વિભાગ, એમાં એક વિભાગની હું પ્રિન્સિપાલ 5, 6, 7 ધોરણની. એ વખતે નિરાલીબેન મારી પાસે ભણેલા. 20-25 વર્ષ મેં આજે જોયા. મને ખ્યાલ નહીં આવ્યો, પણ મને કહે છે, બેન આપ પધારો, હું બધી વ્યવસ્થા કરીશ તમારી. અને એના આગ્રહને માન આપીને હું તરત જ ટિકિટ કરાવી મુંબઈની, મુંબઈથી અમદાવાદની, અને હું આવી. મને બહુ આનંદ થયો. અરે એટલું જ નહીં, ખાલી આમંત્રણ આપીને છૂટી નથી ગયા. મને કહે છે, બેન ક્યાં છો, ક્યાં છો, કેટલા ફોન, આપ આવવાના છો કે નહીં, આપ આવવાનું રાખજો ને રાખજો. આજે મને આ બધો માહોલ જો જોવા મળ્યો હોય ને, તો આ દીકરીને આભારી છે. બહુ મજા આવી. બીજી વાત કરું, મને બીજો આનંદ એ થયો જેને ફર્સ્ટ નંબરનો કહું, કલ્પેશભાઈની વિશે એક બુક એમના ઘેર પડી હતી. એક કલાક મેં આખી જોઈ, વાંચી. મને થયું કે અરે આવા વિરલ પુરુષો, અને આજે સાક્ષાત દર્શન થયા. જો હું ના આવી હોત તો મને ક્યાં જોવા મળવાના હતા. વિદ્યા મંદિરનો એક બે ઘટના કહું છું, બાકી તો કહું ને તો આખી રાત વીતી જાય. ખાલી બે જ ઘટના કહું છું. એક વિદ્યાર્થી, હું પાલનપુર જતી હતી વિદ્યા મંદિરના રસ્તે, રિટાયર થઈ ગઈ હતી. એક છોકરો આવ્યો, એક્ટર જેવો હાઈટ બોડી, સુંદર દેખાવમાં દોડતો આવ્યો, બાઇક મૂકીને મારી પાસેથી બાઇક ગયું. એને એકદમ ખ્યાલ આવ્યો કે આ તો મારા ગુરુજી છે. બાઇક મૂકી દીધું, દોડતો આવ્યો, ગુરુજી પગમાં પડ્યો. ગુરુજી, ગુરુજી નહીં, એવો ગુરુજી તો મુંબઈમાં કહે છે, ગુરુકુલમાં. પણ કહે છે, બેન બેન મને ઓળખ્યો? ના ભાઈ. અરે હું તમારો વિદ્યાર્થી. મારો વિદ્યાર્થી, સરસ, પણ હું કેવી રીતે ઓળખું બેટા? તારી હાઈટ વળી વધી જાય, મારામાં કોઈ ચેન્જ ના આવે. દેખો ગુરુજી, હું તમને એક રીત કહું ઓળખવાની. હું એટલો મસ્તીખોર હતો, એટલો તોફાની હતો કે એક ભિખારીના ગલ્લાને પડાયો હાથમાંથી. સ્કૂલ છૂટ્યાના પછી ભિખારીના હાથમાં ગલ્લો હતો, રૂપિયા ભેગા ભીખ માંગીને કરેલા. એક ગલ્લો લઈને હું ભાગ્યો, ભિખારીનો ગલ્લો લઈને હું ભાગ્યો.
તમને છોકરાઓ કહેવા આવ્યા. હું બીજા દિવસે ડરતો ડરતો સ્કૂલ આવ્યો, રૂપિયાથી તો જલસા કર્યા. બીજા દિવસે તમે મને કાંઈ લડ્યા નહીં, પણ એટલી સુંદર શિખામણ આપી કે આજે જે કંઈ હું છું એ જ કારણથી આપના આ ઔદાર્યથી હું આજે આ છું. હું જાપાનમાં ડેન્ટિસ્ટ છું. અને બેન, તમે એક સુંદર વાર્તા કીધેલી, એ વાર્તાનો મને સારાંશ તરીકે તમે જો ગણો તો હું કોઈ ગરીબની ફી લેતો નથી. બોલો, આ તમારા સંસ્કાર છે બેન, હું કેમ ભૂલું તમને. મને બહુ આનંદ થયો કે મારા વિદ્યાર્થીઓ આવા નિપજ્યા છે. બીજી એક વાત કરી લઉં, માફ કરજો, એક 5 મિનિટ વધારે આપજો. બે બહેનો, સીમાબેન અને શારિકાબેન, મારી પાસે ભણતા હતા. હું સંચાલકમાં હતી વિદ્યા મંદિરમાં, અને એના પિતાજી આવ્યા મારી પાસે. મને કહે છે, બેન એક વિનંતી છે. શું ભાઈ? અરે તમે કેમ આવ્યા, મને બોલાવવી જોઈએ, કારણ કે એ પાલનપુરનો ઉત્તમ પુરુષમાં એની ગણતરી હતી. મને કહે છે, બેન મારે કામ હોય તો મારે જવું પડે. દેખો બેન, મારી બે દીકરીઓને ઉદ્ધાન કરવાની ઈચ્છા છે. તમે 47 દિવસ એટલે કે 2 મહિના જેવી જો રજા આપો, 2 મહિનાની, તો મારી દીકરીઓને મારે સારા પંથે મોકલવાનો વિચાર છે. અરે હા, જાઓ, ખોટી હાજરી પૂરી લઈશ, એટલી મેં હિંમત બતાવી. અમારી સ્કૂલમાં ભણવું અને ગેરહાજર રહેવું બે કદી ના બની શકે. વિવિધ લક્ષી વિદ્યા મંદિરનું આ નામ છે. એમણે કીધું, બેન આપ રજા આપશો? જરૂર, ચાલો આજથી શરૂ. નવાઈની વાત એ છે, મને મારી નોકરીની કોઈ ચિંતા નથી. બે છોકરીઓનો ઉદ્ધાર થાય મારા માટે મહત્વની વાત હતી. મેં કહ્યું, જાઓ બેટા, ચિંતા નહીં કરતા, ભણવામાં પાછળ પડશો તો હું બેઠી છું. ઉપદાન કર્યા, બે દીકરીઓએ દીક્ષા લીધી અને પાછળ 17 જણે ઘરમાંથી દીક્ષા લીધી. આખા ઘરને તાળું મારી દીધું. પિતાજીએ કીધું કે આપણે આગળ કોઈ વંશ વધારવો નથી. બોલો, આટલો ફાયદો મોટો મેં મારા સાહસિકતાથી કરાવ્યો. ભલે મેં દીક્ષા નથી લીધી, પણ આ કામ મેં જરૂર કર્યું છે. આવા તો અનેક દાખલાઓ છે, અનેક, પણ તમે મને આટલો પણ સમય આપ્યો છે એ માટે હું ખરેખર તમને ધન્યવાદ આપું છું. અને ખૂબ ખૂબ કાર્યક્રમ બહુ સારો, મજા આવી ગઈ, એટલે હવે વિરમું છું અહીંયા. નિરાલીબેન માટે પાયલબેન કંઈક કહેવા માંગે છે. બેન તમારી શિક્ષા એટલી મસ્ત છે કે આજે નિરાલી પણ અમારા ગ્રુપનું ગૌરવ છે. એટલી ડાઈ છોકરી, એટલો વિનય, એટલું બધું તપમાં પણ એટલી એક્ટિવ ને એટલી સરસ એ ડાઈ, એટલી છોકરી છે. તમારા સંસ્કારો બધા એનામાં દેખાય છે. ખૂબ ખૂબ આભાર. હાલ છે ને મુંબઈ ગુરુકુલમાં હું સંચાલક છું અને ભણાવું પણ છું, અને લગભગ 16-17 વર્ષ મને મુંબઈ ગુરુકુલમાં થઈ ગયા છે. ચાલુ છે નોકરી. વાહ, વિચાર કરો કે એક ગુરુને એના શિષ્યની વાત આવે અને એને ખજાનો લાગે, ખજાનો. એમના માટે બીજો કોઈ ખજાનો નથી, પણ મારી દીકરી, મારી જોડે ભણેલી દીકરીનો ફોન આવ્યો, એનાથી ઉત્તમ ખજાનો એમને કોઈ ન લાગે. આ વિનંતી કરી સાહેબ પધારો. જી, હા, કરીશ. આપ તૈયાર રહેજો, જરાક હાથ ઉપર કરીને તૈયાર રહેજો, કારણ કે બધાને ખૂબ આનંદ આવે છે. બધા અત્યારે ભીંજાઈ રહ્યા છે પૂરેપૂરા આપના આશીર્વાદની અંદર. હા સાહેબ, શ્રી પ્રહલાદભાઈ ઠક્કર સાહેબ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકાયા ચક્ષુરમ મિલિતમ એન તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. આજે
અહીંયા મંગલ અવસરમાં ઉપસ્થિત પરમ આદરણીય કલ્પેશભાઈ, પૂજ્ય બહેન, ગુરુજનો, આ સુંદર મજાનું એલેટ ગ્રુપ અને સૌ ઉપસ્થિત નગરજનો, સૌ પ્રથમ અતિરેક ન થાય એટલા માટે હું મારા પ્રદેશનું બે લીટીમાં વર્ણન કરું છું. અમારા પ્રદેશમાં બે કવિઓ નીકળ્યા ગાડી લઈને, એટલે એક કવિના મુખમાં શબ્દ નીકળી ગયો એક નેળિયામાં, ચારે બાજુ બાવળ, બોરડી, કાંટા, કેર, કંથેર અને જંગલ જેવું હતું. એટલે એક કવિના મોઢામાંથી શબ્દ નીકળ્યો કે જાજા બાવળ, બોરડી, કાંટા, કેર, કંથેર, અરે રે રે, આ પ્રદેશમાં તો આપણે આવ્યા તો ખરા, પણ અહીંયા તો માત્ર કાંટા, કેર, કંથેર અને બાવળ સિવાય કંઈ દેખાતું નથી. એટલે એની ભાષામાં કીધું, પણ જો ને જાજા માવળ અને બોરડી અને કાંટા, કેર, કંથેર, આ બોલી રહ્યો. અને એની બાજુમાં એક બીજો ભાઈ બેઠો હતો કે તારી વાત ખોટી છે. કે કેમ? ભલે જાજા માવળ અને બોરડી અને ભલે કાંટા યકેરે કંધેર, પણ મરદા હંધી ભોબકા, ભલે કાંટા લોકા કરે. અમારા પ્રદેશ કાંટાળા કાંકરેજમાં પણ આવા પુષ્પો, ગુલાબની જેમ સુગંધ આપતા પુષ્પો, એ અમારા બનાસકાંઠાનું ગૌરવ નહીં, ગુજરાતનું ગૌરવ વધારે છે. ભગવાન રામ જ્યારે લંકા ઉપર વિજય મેળવ્યો અને ત્યાં લવાસથી બેઠા છે, લક્ષ્મણ બેઠો છે, રામ બેઠા છે, ગુરુજનો બેઠા છે, અને એ ટાઈમે લક્ષ્મણને એક વિચાર આવ્યો કે મોટા ભાઈ, આપણે એક કામ કરીએ કે આવી સુંદર મજાની સોનાની નગરી મળી, વિભીષણ જેવો આપણને સાથીદાર મળ્યો, અને અહીંયા બધા હવે સારા માણસો છે, બધા રાક્ષસો ખલાસ થઈ ગયા છે, એટલે કે તારી ઈચ્છા શું છે કે હવે આપણે અહીં જ રહી જઈએ લંકામાં. રામ કે ભલા માણસ, તને આવો વિચાર કેમ આવ્યો? પણ એમાં તમને શું વાંધો છે મોટા ભાઈ? મને વાંધો છે કે શું? અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે, આવી સોનાની નગરી મને ગમતી નથી, કારણ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપિ ગરીયસી, મને મારી માં અને મારી જન્મભૂમિ આ મારા સ્વર્ગ કરતા પણ વધારે પ્યારા છે. અહીંયા મારે જનની માટે એટલા માટે કહેવું છે કે અહીંયા બધી માતૃશક્તિ બેઠેલી છે, જે અત્યારે સુંદર કામ કરી રહેલી છે. પણ એ વાતે ગાતે જ્યારે અયોધ્યાના પાદરમાં આવ્યા અને કૌશલ્યા સુંદર મજાનો થાળ ભરી અને વધામણે લેવા જાય છે, અને એ વખતે તુલસીદાસે સરસ લખી છે ચોપાઈ કે કૌશલ્યાએ પ્રશ્ન કર્યો, અતિ સુકુમાર જુગલ મોરે બારે, કૌન ભાંતિ લંકાપતિ મારે. તમારા બંને ભાઈઓમાંથી લંકાપતિ ઉપર વિજય કોણે મેળવ્યો? ત્યારે સોનાના કાન કરી સાંભળવા જેવો છે. અને એ વાત જ આ એલર્ટ ગ્રુપમાં આવેલી છે, એટલા માટે હું એટલા માટે આ વાત કરું છું. માતાએ કીધું કે અતિ સુકુમાર જુગલ મોરે બારે, કોણ ભાંતિ લંકાપતિ મારે. ત્યારે રામ જવાબ આપે છે, આહા, ગુરુ વશિષ્ઠ કુલ પૂજ હમારે, ઉનકી કૃપા ધનુજરન મારે. અમારા કુળના ગુરુ કોણ છે? કે વશિષ્ઠ. આ યશ અમારો નથી, આ વિજય અમારો નથી, આ અમારું નથી, જીત અમારી નથી, માત્ર ને માત્ર આપણા કુળના ગુરુ વિશ્વામિત્રનો છે, એટલે યશ એમને ફાળે જાય છે. આજ એલર્ટ ગ્રુપની દીકરીઓ, આ બહેનો અહીંયા બેસી છે ત્યારે મારા મસ્તક એમના ચરણોમાં નમી જાય છે. એટલા માટે નમી જાય છે કે આ એક એવું સુંદર કાર્ય કર્યું છે, ગુરુ વંદના કરી છે, કે અમારા જીવન માટે દીર્ઘકાળ સુધી યાદ રહેશે અને મારા જીવનનો કોઈ અમૂલ્ય અને યાદગાર પ્રસંગ છે
તો આજનો આ મંગળ અવસર મારા જીવનમાં લખાઈ ગયેલો છે. મારે તો દીકરીની જેમ પારિવારિક ભાવનાથી એણે મને ગુરુ માન્યા છે, અને અમારી સ્કૂલમાં આવ્યા પછી એની સ્પીચ શરૂ થઈ છે, એનું મને ગૌરવ છે. પણ એક વાત યાદ રાખીએ કે આ નારી શક્તિમાં જે શક્તિ પડી છે એટલે જ એની પૂજા થાય છે. અંબાજીના દર્શન કરવા હોય તો ગબ્બર ચડવો પડે, પાવાગઢમાં મહાકાળીના દર્શન કરવા હોય તો ગબ્બર ચડવો પડે, વૈષ્ણવદેવીના દર્શન કરવા હોય તો પર્વત ચડવો પડે. કોઈ પણ દેવીનું સ્થાન હંમેશા ઊંચું છે. જેમ આ જગત વૃક્ષો અને વેલડીઓથી શોભે છે, એમ આ જગત આ બેઠેલી માતૃશક્તિથી શોભે છે. અને આ માતૃશક્તિમાં જેટલા સુવિચારો હશે એ જ વિચારોનું દર્શન અત્યારે એમના પરિવારના બાળકોમાં દેખાયું. એટલે એમને આ સુંદર કાર્ય કરવા બદલ હું ખૂબ ખૂબ વંદન કરું છું. અભિનંદન નહીં, ભલે અમારી એ શિષ્યા હોય, પણ આજે વંદનને પાત્ર છે. આપ સૌને જોઈને મને ઊર્જા એટલા માટે આવી. આમ તો હું લાકડી લઈને અહીં ચાલતો આવ્યો, લાકડી લઈને હું આટલા બધી ચાલતો આવ્યો, પણ મને શું જાણે એવી શક્તિ મળી કે હું એટલો સ્પીડથી અહીંયા આવ્યો કે મારી લાકડી પણ હું ભૂલી ગયો છું. ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર આ અવોર્ડ છે સેટેલાઇટની બહેનો માટે અને સમગ્ર એલર્ટ બ્રાહ્મી સુંદરી ગ્રુપ માટે. સાહેબની આ ઉર્જા અને એમની લાકડી છૂટી ગઈ, વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. જી બેન, પધારો પધારો. આદરણીય કલ્પેશભાઈ, મારી દીકરી દાત્રી, અહીં ઉપસ્થિત ગુરુવર્યો છે તો બધાએ દીકરીઓ, મારે દીકરી નથી પણ મને એટલી બધી દીકરીઓ મળી છે અને એટલે મારા સંસારમાં કોઈ કમી નથી, અને એટલે આ ધાત્રીએ આટલા વર્ષે મને શોધી કાઢી. આજથી 2-3 દિવસ ઉપર એનો ફોન આવ, કેટલા વર્ષે. એટલે સ્વાભાવિક છે કે એકદમ તો ખ્યાલ આવે નહીં, પણ એક જ પર કેટલીક વિદ્યાર્થીનીઓ અમારી તો આ લાઈન છે, અને અમારી શાળા એ કન્યા શાળા એટલે છોકરીઓની જ શાળા હતી, અને અહીં જે કલ્ચર છે અમારું જૈન ટ્રસ્ટ જૈનના એરિયામાં, અને મોટા ભાગની વિદ્યાર્થીનીઓ જૈન જ હતી. એટલે સંસ્કારોની વાતોમાં તો આજે હું ઘણું બધું સાંભળી રહી છું, બધું રિવિઝન થઈ રહ્યું છે, પણ એ બધું અમે માણી ચૂક્યા છીએ, અને એનું ઉત્તમ ઉદાહરણ મારી આ દીકરી છે કે જે આજે આટલું સુંદર કામ કરી રહી છે. હું લગભગ લાયન્સમાં 30 વર્ષથી કામ કરું છું, શિક્ષણમાં પણ લેખન સંપાદનનું કામ કર્યું છે, અને શાળામાં અમારી શાળામાં વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ, બધી જ પ્રવૃત્તિઓ થતી, અને એમાં વિવિધ ક્ષેત્રે વિદ્યાર્થીનીઓ અહીં અમદાવાદનું જેમ CN વિદ્યાલય છે એમ એ વખતની અમારી CN વિદ્યાલય કહીએ તો ચાલે, વર્ષમાં રિઝલ્ટમાં હંમેશા અમારી 2-3 છોકરીઓ બોર્ડમાં હોય. અહીંયા જ્યારે મને ધાત્રીએ આમંત્રણ આપ્યું, આમ તો એક થોડી બિઝી છું, પણ મને એમ થયું કે આજે આટલો સુંદર કાર્યક્રમ થઈ રહ્યો હોય, અને એને કારણ કે દરેક એક જગ્યાએ એક કાર્યક્રમમાં એક પ્રસંગમાં કંઈક નવું હજુ આ ઉંમરે અમને જાણવાને શીખવા મળે છે, અને આજે જ્યારે આટલી બધી બહેનોને મેં કાર્યરત જોઈ ત્યારે ખરેખર મને એટલો બધો આનંદ થયો. દરવાજામાં પહેરતા જ બધી બહેનોના ચહેરા ઉપર સ્મિત હતું, અને પગ પગાડવા માટે બધી જ ઉત્સાહિત હતી. આવું ઉષ્માસભર સ્વાગત મેં ક્યારેય નથી જોયું.
આજે ખરેખર તમને બધાને આ કાર્ય કરતા જોઈને એકદમ ગદગદ થઈ ગઈ, અને મને પણ જીવનમાં પ્રેરણા મળી કે મારે પણ આ બધા આ પ્રકારના કાર્યો, અમારા કાર્યો સેવાના છે, લાયન્સ ક્લબ એટલે સેવાના કાર્યો છે. હું બીજી પણ 5-6 એનજીઓમાં જોડાયેલી છું, પણ આ ગુરુવર્યના પૂજનનો કાર્યક્રમ આજે મેં પહેલી વાર જોયો, અને ખરેખર ધાત્રીને અને એલર્ટ ગ્રુપની બધી જ બહેનોને હું હૃદયપૂર્વકના હાર્દિક ધન્યવાદ આપું છું, અને ભવિષ્યમાં પણ આપ આટલા ને આટલા કાર્યો કરતા રહો એવી અપેક્ષા છે. ચાણક્યએ કહ્યું કે શિક્ષક સાધારણ નહીં હોતા. આ તમે બધાએ સાબિત કરી દીધું કે આ અસાધારણ ગુરુવર્ય આજે હાજર છે. અહીંયા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ તો આપણે બાલ મંદિરથી શીખવાડીએ છીએ, પણ એના પછીનું કહું કે એક પંક્તિ કહીને હું વિરમીશ. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. તમને આ સેવા સદગુરુ અને જે પણ કાર્ય કરી રહ્યા છો એનો માર્ગ બતાવનાર, એના રસ્તે એ સાગરમાં તમને અવિરત ભેળવનાર ગુરુ છે, અને આ ગુરુ વંદના માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું, અને આ મારી દીકરીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એને જોતા તમને ચહેરા પરથી લાગશે કે એકદમ શાંત સૌમ્ય એનું વ્યક્તિત્વ છે. કલ્પેશભાઈને પણ આજે જ જોયા, પણ એ શાંત પાછળ સેવાનો અગાધ સાગર છે, અને એ સાગર થકી આજે આટલા બધા કાર્યો તમારા પણ પ્રેરણા સ્ત્રોત છે. તો હું ધાત્રીને આગળ પણ આ રીતે કાર્યો કરતી રહે, અને ઈશ્વર એને શક્તિ તો આપી જ છે તન મન અને ધનની, બીજાના પણ માર્ગદર્શક બને એવી શુભેચ્છા સાથે વિરમું છું. ધન્યવાદ. આપની પાસે આવીશું અને આપ કયા શિષ્ય થકી પધાર્યા છો, બીજી બાજુ આપણે ગુરુજનોનું પૂજન એનો પણ હવે સમય થયો છે. ગુરુજનોને ધ્યાનમાં રાખીને એમની સ્થિરતાને ધ્યાનમાં રાખી ગુરુ વંદના એલર્ટ ગ્રુપ બ્રાહ્મી સુંદરી તરફથી આજે ગુરુવંદનાનો જે કાર્યક્રમ આપ સૌ અહીંયા નિહાળી રહ્યા છો, સંવેદનાનું ઘોડાપૂર અહીંયા ઉમટ્યું છે. નારી શક્તિનો જે કાર્ય છે એ અહીંયા કાબિલે દાદ દેખાય છે. ત્યારે યા દેવી સર્વભૂતેષુ, યા દેવી સર્વભૂતેષુ નારી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમ. નારી શક્તિને આજના આ ગુરુવંદના કાર્યક્રમમાં વંદન કરીને મારા સંસ્મરણોને મારી શિષ્યાઓ સાથેના જે નાતો રહ્યો છે એ માણ્યું, એનું સ્મરણ કરવું, માણ્યું એનું સ્મરણ કરવું એ છે એક લહાવો. હેમરાજભાઈ સાહેબ અહીંયા આવ્યા, એમને કહ્યું કે એ મારી સંસ્કૃતની વિદ્યાર્થીની હતી, આવા ગ્રુપની જે લીડર છે એ પાયલ એ સંસ્કૃતની વિદ્યાર્થીની હતી. ભોજક સાહેબે કહ્યું એ મારા
સ્કૂલની વિદ્યાર્થીની હતી, એ મારા અંગ્રેજીની વિદ્યાર્થીની હતી. હું તો કોમર્સનો અધ્યાપક છું. પાયલ એ આર્ટ્સની વિદ્યાર્થીની હતી. પણ એનો જે 96, 97, 97, 98 અને 98, 99 અમારો જે આ કોલેજ કાળનો 3 વર્ષનો જે ગાળો રહ્યો છે, એ 3 વર્ષના 1000 દિવસો, એ 1000 દિવસોમાંથી કદાચ 500 દિવસ એવા હશે કે અમે સતત 8-10 કલાક સાથે રહ્યા હોઈએ. મારા કુટુંબ સાથે, મારા પત્ની સાથે, મારી નાનકડી 1 વર્ષની દીકરી સાથે, આ બધા જ દીકરીઓએ, એટલે કે મારી પોતાની જે દીકરીઓ હોય એ રીતે આ દીકરીઓ સાથે અમે સમયને ગાળ્યો છે. સમયની સાથે સાથે અમે ઘણું ઘણું શીખ્યા છીએ. અહીંયા મારા 36 વર્ષના શૈક્ષણિક કાર્ય દરમિયાન, મારા 36 વર્ષના શૈક્ષણિક કાર્ય દરમિયાન હજારો વિદ્યાર્થીઓને મેં કોમર્સનું શિક્ષણ આપ્યું છે. અને કોમર્સના શિક્ષણ એ વર્ગખંડનું શિક્ષણ હતું, પણ એ વર્ગખંડના શિક્ષણ સિવાય રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર કે સંચાલક તરીકે મેં મારી કોલેજમાં સતત 21 વર્ષ કાર્ય કર્યું છે. અને એ 21 વર્ષ અને મારા 36 વર્ષના અભ્યાસકાળ દરમિયાન અનેક વિદ્યાર્થીઓ, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અમારા પાસે શિક્ષણ લીધું છે. પણ એમાં 4 દીકરીઓ જે છે, એ 4 દીકરીઓ પૈકી અહીંયા 3 દીકરીઓ હાજર છે. એક દીકરી પ્રેમિલાબેનની દીપ્તિ, જે મહારાજ સાહેબ છે. તો આ 4 દીકરીઓ, પાયલ, પીનલ, અમારી મીતા, એટલે એને અમે પૂરકી કહેતા, એ પૂરકી, અને પ્રેમિલાબેનની દીપ્તિ, જે આજે મહારાજ સાહેબ છે. તો આ 4 દીકરીઓ એ અમારા ઘરની મેમ્બર હતી. મારી નાનકડી 6 મહિનાની દીકરીને એ 5 વર્ષની કે 3-5 વર્ષની થઈ ત્યાં સુધી એને ઉછેરવાનું, એને સંસ્કાર આપવાનું, એને નૃત્ય નાટિકાઓ કરવાનું આ દીકરીઓએ કાર્ય કર્યું છે. એનએસએસના માધ્યમ થકી આ દીકરીઓમાં અભિનય કલા, આ દીકરીઓમાં વક્તૃત્વ કલા, આ દીકરીઓમાં નેતૃત્વ શીપ, આ બધા જ કાર્યો જે છે એ અમે સાથે મળીને કર્યા છે. તમારા ગ્રુપની પાયલની વાત કરું તો ડૉક્ટર ભરતભાઈ અને ઉર્મિલાબેનની એકની એક દીકરી, એકમાત્ર સંતાન એવી પાયલ. એટલે અમારી આ બધી દીકરીઓને આ બધા એમ કે, ઘણી વાર પીનલ એમ કે સાહેબ પાયલને બહુ ખોટું લાગી જાય, કારણ કે ઘણી એમ કે એ એકની એક ભરતભાઈ અને ઉર્મિલાબેનની એકની એક દીકરી છે, અને એ એવા માહોલમાં ઉછરી છે. એટલે આવી જે દીકરીઓ છે એ દીકરીઓ, અને એમાં આજે ખરેખર ઘણીવાર અમે જ્યારે કાર્ય કરતા હોઈએ, અને અમારા એક શૈક્ષણિક કાર્ય દરમિયાન જ્યારે વિદ્યાર્થીઓ અમુક પ્રકારના એવા આવે, ત્યારે ક્યાંક નિરાશા આવે કે આપણે આપણો સમય બરબાદ તો નથી કરી રહ્યા ને, એવી જ્યારે ક્યાંક નિરાશા આવે ત્યારે આવી અમારી ઉત્તમોત્તમ દીકરીઓ જે છે, એ ઉત્તમોત્તમ દીકરીઓ અમને પ્રેરક બળ પૂરું પાડે છે, અમને ઉત્સાહ પૂરો પાડે છે. તો આવી દીકરીઓ, અમારી પૂજા પણ અહીંયા હર્ષદભાઈની પૂજા પણ બેઠી છે, એકદમ સરસ. એને હું જ્યારે જોઉં, મારા ઘરની સામે જ પૂજા રહે, પણ એ પૂજા જે કામ કરતી હોય, એ આખો દિવસ એનું મકાન સાફ કરતી હોય, નામ એટલું બારીકાઈથી બધું, અને આવી એટલી સરસ મજાની કેટલી દીકરીઓના નામ અમારે અહીંયા બોલીએ તો આમાંથી પણ ઘણી અમારી બધી દીકરીઓ છે. તો આવી આ દીકરીઓએ
જે સર્વોત્તમ કાર્ય કર્યું છે, જે અભિનય ક્ષેત્રે, જે વક્તૃત્વ ક્ષેત્રે જે કાર્ય કર્યું છે, એ બદલ બધી દીકરીઓને અભિનંદન આપીને આ દીકરીઓએ અમને આજે જે ગૌરવ બક્ષ્યું છે એ ખરેખર ચિરકાળ સુધી એ અમને સતત યાદ અપાવશે કે અમારામાં એક ઉત્સાહ જેમ પહેલા ધોરણમાં થયું ને, એમ પાયલબેન તમારા જેવી વિદ્યાર્થિનીઓ, પીનલ તમે બધા, બધી બહેનો, પુલકી આ બધા બહેનો જે છી, એ અમને જે ઉત્સાહ આપે છે એ એના દ્વારા અમને આજે 60 વર્ષે પણ એવો 20 વર્ષના હોઈએ અમે એવો અનુભવ થાય છે. ફરી ફરી આ મારી દીકરીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વિરમું છું. અસ્તો. થંભી જાય અને હજી આ ચાલ્યા જ કરે એવી ભાવનાઓ છે, પણ શરીરની અને સમયની પણ મર્યાદાઓ છે. વિનંતી, ગામડાઓમાં લઈ જતા ત્યારે એમને જે ચારિત્ર ઘડતર કર્યું ને, ત્યારે અમારા મમ્મી પપ્પાને એવો વિશ્વાસ કે આ ગુરુના શરણે દીકરીને મુકાય, જેમાં દીકરાઓ અને દીકરીઓ સાથે 10-10 દિવસ કોઈ ગામડામાં ગામ સફાઈ કરવાની, એવા કામ માટે જો અમારા મા બાપે વિશ્વાસ મૂક્યો હોય ને, તો આ ગુરુવર્ય ઉપર કોઈ છોકરા આંખ ઊંચી કરીને જોઈ પણ ના શકે એવી એમની તાલીમ. એટલે આજે અમારા ચારિત્રનું એમને અમે ખૂબ ખૂબ હૃદયથી રોણી છીએ કે અમને એવા માહોલમાં પણ ખૂબ સરસ ઘડતર કર્યું. ખૂબ ખૂબ અભિનંદન. તો બધા ગુરુવર્યોને તિલક તિલકનો લાભ. ઉપકાર કર્યા મુજ પર એના ગુણ હું વિસારું છું. ઉપકાર કર્યા મુજ પર એના ગુણ હું વિસારું છું. કેવો બદલો મેં વાર્યો કરુણા વરસા.
ગુરુજનોએ સમજાવ્યા ઈશ્વરના ઉપદેશો, ગુરુજનોએ સમજાવ્યા ઈશ્વરના ઉપદેશો, ઉદ્ધાર કરે દરેક ગુરુજનોને ખાસ વિનંતી છે, માત્ર 15 મિનિટ. બધા જ આપના શિષ્યો આપની પ્રદક્ષિણા કરવા માંગે છે અને વધામણા કરવા માંગે છે. ખાસ હું અહીંયા પધારેલા નવીનભાઈ ભુજક સાહેબ, પ્રહલાદભાઈ સાહેબ, હેમરાજભાઈ સાહેબ, ઝાલા સાહેબ, ઇન્તાજ સર, કેકે સર, કમલેશભાઈ પંડિતજી, પ્રિયંક સર, શ્રેયસભાઈ ભાવસાર સર, પ્રિતેશભાઈ શાહ સર, અશોકભાઈ સર, દક્ષેશભાઈ સર, વિનોદભાઈ સંઘવી સર, દિનેશભાઈ સર, દેવેન્દ્રભાઈ સર, પ્રવીણભાઈ પંડિતજી, કશ્યપભાઈ એમ ઝાલા, મહેશ સર, પૌરિકભાઈ, પૂર્ણિમાબેન, અંજુબેન, રિંકુબેન, જોલીબેન, સ્મિતાબેન, જ્યોતિબેન, જશુબા, ઉષાબેન, શકુંતલાબેન, ધરતીબેન, મીનાબેન, અનિલાબેન, અલ્પાબેન ડગલી, રંજનબેન પરીખ, સુધાબેન, રસીલાબેન, પિનલ મેમ, દેવિકાબેન, ઉર્વીબેન, જૈનીબેન, વિભૂતિબેન, મોનાબેન, શેફાલીબેન, હર્ષાબેન, રશ્મિબેન શાહ, હંસાબેન શેઠ, નૈનાબેન શાહ, વીણાબેન, પ્રીતિબેન, નિધિબેન, રેણુકાબેન, ભારતીબેન, ગુણીબેન, સૂર્યાબેન, પારુલબેન, લીનાબેન, પાયલબેન, એલર્ટ આપણા સૌના ગુરુ, રાગિણીબેન, નિર્જરાબેન, દિવ્યાબેન, અલકાબેન, સોનલબેન, રીટાબેન, સંગીતાબેન, રિપલબેન, કેતકીબેન, આરતીબેન મણિયાર, કલ્પનાબેન, આ બધા જ ગુરુજનો આપ જે અહીંયા આગળ પધાર્યા છો એ બધાનું હાર્દિક અભિનંદન કરીએ છીએ. કોઈ પણ ગુરુજનનું નામ લેવાનું રહી ગયું હોય તો ખાસ ક્ષમા યાચું છું. આપ સર્વેનું એલર્ટ બ્રાહ્મી સુંદરી ગ્રુપ તરફથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ખાસ બધા જ આપના શિષ્યો આપની પ્રદક્ષિણા કરવા માંગે છે અને આપને વધામણા કરવા માંગે છે, તો થોડી ક્ષણો હજી પણ વિશેષ આપ સ્થિરતા રાખશો. નયણા કરુણા રસથી ભરેલા પ્રભુ શાસન આજ્ઞાને વરેલા, જ્ઞાન ભક્તિનો સુરીલો જે પ્રાસ, જ્ઞાન ભક્તિનો સુરીલો જે પ્રાસ, સદગુરુ એવા મળ્યા, કે ગુરુમાં એવા મળ્યા, ગુરુમાં એવા મળ્યા, રોમે રોમે પરમનો વાસ, સદગુરુ એવા મળ્યા, જાણે પ્રભુનો મળ્યો સહવાસ, ગુરુમાં એવા મળ્યા, જાણે પ્રભુનો મળ્યો સહવાસ, જાણે પ્રભુનો મળ્યો સહવાસ, સદગુરુ એવા મળ્યા, હા ગુરુમાં એવા મળ્યા, સદગુરુ એવા મળ્યા.
શબ્દો જેના મંત્ર બને છે, આ ભજેની યંત્ર બને છે. શબ્દો જેના મંત્ર બને છે, આ ભજેની યંત્ર બને છે. જેના ગ્રંથો બને ઉપન્યાસ, ગ્રંથો બને ઉપન્યાસ, સદગુરુ એવા મળ્યા કે ગુરુમાં એવા મળ્યા, કે સદગુરુ એવા મળ્યા. રોમે રોમે પરમનો વાસ, સદગુરુ એવા મળ્યા. સર્વ સ્વીકારની સુરત લાગે, આનંદ ઘનજીની મૂરત લાગે. સર્વ સ્વીકારની સુરત લાગે, આનંદ ઘનજીની મૂરત લાગે. હૈયું રમતું રોમાંચથી રાસ, હૈયું રમતું રોમાંચથી રાસ, સદગુરુ એવા મળ્યા કે ગુરુમાં એવા મળ્યા, સદગુરુ એવા મળ્યા. રોમે રોમે પરમનો વાસ, સદગુરુ એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહવાસ, સદગુરુ એવા મળ્યા. એનું આજે 21 વર્ષ પછી મને એનું ફળ મળ્યું. આજે નિરાલીબેને મને યાદ કરી, એ બહુ આનંદ થયો કે આજે પણ હું ભૂલી ગયો પણ નિરાલીબેન મને નથી ભૂલી ગયા, એ બહુ ખૂબ આનંદ થયો. અને આજે હું તમને એક સુંદર પરિચય આપું છું, એલર્ટ બ્રાહ્મણી અને સુંદરી ગ્રુપનો. એલર્ટ ભગવાન આદિનાથની દીકરી બ્રાહ્મણી અને સુંદરી, બ્રાહ્મી અને સુંદરી,
એમને એ કાર્ય કર્યું એ આજે ચાલુ છે. એમને શું કાર્ય કર્યું? એમને પોતાના ભાઈને એલર્ટ કર્યા કે ભાઈ તમે હવે માન ઉપર હાથીથી નીચે ઉતરો અને તમે સંયમને સાચો ગ્રહણ કરો અને મોક્ષ સુખને પ્રાપ્ત કરો. પ્રહલાદભાઈ સાહેબે કહ્યું હમણાં કે આ માતૃશક્તિ છે, એ જ માતૃશક્તિ આજથી હજારો વર્ષ પહેલા એ જ માતૃશક્તિએ એક બાહુબલીને મોક્ષ સુખ સુધી પહોંચાડ્યો. આજે પણ હું આજની પણ આ બ્રાહ્મણી અને સુંદરી છે કે દરેક બ્રાહ્મણી સુંદરી પોતાના પરિવારને, સમાજને, જૈન સમાજને આધ્યાત્મિકમાં જોડે, ધર્મમાં જોડે અને મોક્ષ સુખને પ્રાપ્ત કરાવે એવી સફળ અને સરસ મહેનત કરે. બહુ સુંદર મહેનત કરી રહ્યા છે બહેનો, જેઓ જીવદયાનું છે, વડીલોનું બહુમાન, માતા પિતાનું બહુમાન, સાસુ સસરાનું બહુમાન, આવા અંદર સુંદર સુંદર કાર્ય જે આયોજન કરી રહ્યા છે એ આ બહેનો બ્રાહ્મણી અને સુંદરી બહેનો એ ભવિષ્યની અંદર કર્મક્ષય કરીને મોક્ષ સુખને પ્રાપ્ત કરે એવી મારી અંદરની પરમાત્મા આદિનાથ ભગવાનને પ્રાર્થના. જય જીનેન્દ્ર જી. બીજા પણ જે ગુરુજનો જી પધારો, જેને જેને પણ બોલવું હોય ઝડપથી પધારજો. સમય વહી રહ્યો છે પણ પ્રસંગને અનુરૂપ કહેવાનું મન થાય કે કાંકરજી ધન્ય ધરા એટલે થરા ભૂમિ અને થરાના જ લગભગ આપણા કોલેજના પ્રિન્સિપાલ ઉણ થરાના સરસ વક્તવ્યો આપ્યા. પણ આજે એક ગૌરવ લેવાનું થાય કે એક સંસ્કૃતિ એક કાંકરજી ધન્ય ધરા ઉપર ખૂબ જ રીતે જળવાઈ રહી છે અને એ જ કાંકરજની ધરા ઉપર પાયલબેન એક આ બ્રાહ્મી અને સુંદરી ગ્રુપનું સુંદર એક સંચાલન અમદાવાદ ખાતે કરી રહ્યા છે તેની ખૂબ ખૂબ આપણે અનુમોદન કરીએ છીએ. અને આજે થરા જૈન પાઠશાળાની અંદર અમારી પાસે લગભગ અઠવાડિયા પહેલાં એક દીક્ષા, પછી હમણાં ગઈકાલની ને પરમ દિવસે પાછી દીક્ષા, પાછી અઠવાડિયા પછી એક દીક્ષા, લગભગ મારી પાસે ભણેલી લગભગ 38 થી 40 દીકરીઓએ પ્રભુના પંથે પ્રયાણ કર્યું છે. અને આજે પણ કેટલીક દીકરીઓ ભણી અને અહીંયા આગળ અમદાવાદની અંદર, સુરતની અંદર, મુંબઈની અંદર પણ સુંદર સમ્યક જ્ઞાનનું સિંચન કરાવે છે. અને આજે અહીંયા આગળ બ્રાહ્મી અને સુંદરી ગ્રુપની અંદર જોઈએ તો પણ લગભગ થરાની છોકરીઓ લગભગ મારી પાસે ભણેલી અને એમના છોકરાઓ પણ ભણેલા. એટલે આવો ખૂબ એક એમનું જે કાર્ય જોઈ અને ખૂબ ખૂબ એમની અનુમોદના કરીએ છીએ. અને આવું દિન પ્રતિદિન સારામાં સારી સંસ્કૃતિ જળવાય એવા કાર્યો કરે એ જ અંતરની અભ્યર્થના. પ્રિતેશભાઈ સાહેબ જે અહીંયા આગળ પધાર્યા હતા એ આ ગ્રુપને 21,000 રૂપિયા ભેટ આપવા માંગે છે, તો એની ખૂબ ખૂબ અનુમોદના. એમણે જ્ઞાનદાન તો કર્યું જ, વિદ્યાદાન તો કર્યું જ, પણ આટલું સુંદર કાર્ય જોઈને એ એમની લક્ષ્મીદાન પણ કરી રહ્યા છે, એના માટે ખૂબ ખૂબ અનુમોદના. પધારો બેન. અને આમંત્રિત મહેમાનો, હું પોતે જોધપુર સેટેલાઇટ સંઘમાં પાઠશાળા ભણાવું છું. મને 2-3 દિવસ પહેલા આમંત્રણ મળ્યું કે ગુરુજી તમારે આ બ્રાહ્મી સુંદરી એલર્ટ ગ્રુપમાં આવવાનું છે. મને તો કશી જ ખબર ન હતી, પરંતુ મારા ત્યાં પાઠશાળામાં આવતા અનિતાબેન જે પોતે જોધપુર બ્રાહ્મી એલર્ટ ગ્રુપના સભ્ય છે, એમના થકી હું આજે અહીંયા ઉપસ્થિત થઈ છું અને આવો માહોલ મને જોવા મળ્યો એ માટે આ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો ને આવો પ્રોગ્રામ અવારનવાર થતો રહે એવી અપેક્ષા કરવામાં અને ઘણા સમય પછી મળ્યા હોય એટલે સ્વાભાવિક છે, આનંદ મેળવ્યો છે. અમારા તપોવનની ભાષામાં આનંદ મેળવ્યો છે અને આનંદ મેળામાં આવું જ હોય, એની અંદર પછી કોઈ બીજા નીતિ નિયમ ન હોય. જેટલું સચવાયું એનો ઉત્સવ અને બાકી પણ આનંદ આનંદ અને આનંદ. બસ બધા જ ગુરુજનોને ખાસ ખાસ પધાર્યા ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધા જ એલર્ટના બ્રાહ્મી સુંદરી ગ્રુપ એમના જે પણ લીડર્સ છે સેટેલાઇટ ગ્રુપ, એના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને બધા જ બહેનોને જેણે જેણે આ કાર્યક્રમ સફળ કરવા માટે વાદ્ય સાધકો એલર્ટનો દીકરો કલ્પ
જેને ખૂબ સુંદર ગીત ગાવા દ્વારા આજે આપણને સદગુરુ સફરમય કર્યા, એ એલર્ટના કલ્પને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ. સચિન જેણે આ બધું જ સુંદર આયોજન કર્યું છે, એ સચિન આપણો આપણા જે સુંદર મજાનો વિડીયોગ્રાફી લઈ રહ્યા છે ભાઈ, શું નામ? સની ફોટો. હા, સની ફોટોગ્રાફી એટલે ધાર્મિકભાઈ, સનીભાઈ અને ધાર્મિકભાઈ, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા આગળ જેણે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાનની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ થઈ ગયું હોય તો ઈચ્છા મિત્રો, હાજી બા પાયલને પણ ખાસ ખાસ, જેણે આ ગ્રુપનું અહીંયા સંચાલન કરીને છેક આટલે સુધી પહોંચાડ્યું છે, તો એના જે સંસ્કાર છે એના માતા પિતાને પણ વંદન, બધાને વંદન. હવે મને અહીંયા આગળ આમંત્રણ આપવામાં આવ્યું તે મીતાબેન ગાંધી, જે જન્મથી અજૈન છે, જે જન્મથી વૈષ્ણવ છે, પણ એક આપણા આપણને બધાને પણ શર્મિંદા કરી દે એટલું સરસ ઉત્તમ શ્રાવિકા જીવન એ જીવી રહ્યા છે, તો એમના માટે હું ખરેખર ધન્યવાદ એમને છે. એમની ખરેખર ગુણો એમના છે. એમણે મને એમને ફોન આવ્યો કે તમે મને ગુરુ તરીકે આવજો. મને થયું કે મને આવું શરમ લાગે એવું કામ કેમ બતાવો છો. કીધું મારામાં ગુરુ તરીકેના કોઈ ગુણ તો હોવા જોઈએ ને, પહેલાં ગુણ વગર ગુરુ કેવી રીતે બની શકાય. પણ એમની પાત્રતા એટલી બધી કે એ પોતે જન્મથી અજૈન છે, પણ તમને કોઈને નહીં આવડતા હોય એટલા સ્તવનો, એટલા એમને થયો જોડા, ઉપદાન બધા કર્યા છે, કાયમ માટે ઉકાળેલું પાણી પીવે છે, ખૂબ ગુણવાન છે, ખૂબ ગુણવાન છે એમ. અને મને આ પ્રોગ્રામની અંદર એટલો સરસ અનુભવ થયો કે મારા પૂજ્ય જે કોઈ મારા ગુરુદેવો છે એ બધા મને સાક્ષાત મને આ મારા હૃદયની અંદર મને સ્થાન મળ્યું. એમ એટલું બધું લાગ્યું કે હું મારા ગુરુની પાસે જ બેઠી છું. મારામાં ગુરુ તરીકેના ગુણો નથી એટલે હું એવું કંઈ બોલી ના શકું, પણ મને એટલું બધું અનુભવાયું કે મને સાક્ષાત પૂજ્ય ભુવન ભાનુ સુરીશ્રીજી મારા સાહેબ, પૂજ્ય જીનપ્રેમ વિજયજી મારા સાહેબ, પછી કલ્પરક્ષિત મહારાજ સાહેબજી, જે કોઈના મારા ઉપર ઉપકાર છે તે દરેક ગુરુ મહારાજના મને હાર્ટલી દર્શન થયા અને એમની મને કૃપા મેળવાઈ. તો પાયલને ખરેખર હું પાયલનો આભાર માનું કે આ બધું આટલો સરસ પ્રોગ્રામ કરીને એણે દરેકને પોતાના ગુરુનું ઋણ ચૂકવવાનું કામ કર્યું છે, તે બદલ પાયલને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને તું જીવનમાં ખૂબ ખૂબ આગળ આવે અને પ્રભુના માર્ગ ચિંધેલા માર્ગ ઉપર તું ચાલી શકે એવા તને આશીર્વાદ. આ મંગલ અવસરને એટલો બધો સુંદર દીપાવનાર આદરણીય રાકેશભાઈ શાહનો આપણે સૌ તાળીના ગગડાથી વધાવી અને તેમનું અભિવાદન કરીએ અને ખૂબ મજા કરાવી, ખૂબ આનંદ અને આખો રસપ્રદ અને એટલો સરસ પ્રસંગ દીપાવ. આજના સરસ મજાનો પ્રસંગ સાકેતભાઈ, આમ પરિવારના સભ્ય જ છો પણ આ સાકેતભાઈ પણ છે ને અવારનવાર આપણને કંઈક ને કંઈક ગીત શિક્ષણ, કંઈક ને કંઈક માર્ગદર્શન આપી અને એક પ્રકારે એક અપેક્ષાએ આપણા ગુરુ તરીકેનું જ કામ કર્યું છે. અને આજે સાકેતભાઈને પણ ગુરુ તરીકે સન્માન કરવા દ્વારા એક પ્રાવિશ્યનું સરસ મજાનો કલ્યાણ મિત્ર છે, પરિવારના સભ્ય છે. અને અમે એક વાતે નિશ્ચિત છીએ સાકેતભાઈ કે જ્યારે જ્યારે પણ અમારા પરિવારમાં કંઈ પણ કાર્યક્રમ હોય ને તો તમે બેઠા જ છો અને સતત અમને જે માર્ગદર્શન આપે છે બ્રાહ્મી સુંદરી ગ્રુપને, એટલે એક પ્રકારના ગુરુ તરીકે તમે પણ ગણાવો. અને આજે ગુરુ તરીકે સન્માન સાકેતભાઈનું પણ કરવામાં આવ્યું અને આજે ગુરુ પુષ્ય નક્ષત્ર છે. વાહ.